ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આંબલી પલાળવાની ઝંઝટ વગર માત્ર 5 મિનિટમાં આંબલી વગર ખાટી મીઠી ગળી ચટણી બનાવીશું. કોઈ પણ ચાટ માટે, સમોસા અને કોઈ પણ ફરસાણ માટે તમે આ ઝટપટ બનાવીને સર્વ કરી શકો છો. એકવાર બનાવી તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં 1/3 કપ ડ્રાય મેંગો પાવડર એટલે કે આમચૂર પાવડર, કાચી કેરી હોય એને સ્લાઇસ કરી સૂકવી અને એનો પાવડર મિક્સરમાં જે બનાવીએ એને આમચૂર પાવડર કે ડ્રાય મેંગો પાવડર કહેવાય. તો એ મેં 1/3 કપ લીધો. સાથે આપણે એમાં 1 કપ પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આમાં જે ગાંઠા ન રહે એ રીતે તમારે સારી રીતે મિક્સ કરી દેવાનું. ડ્રાય મેંગો પાવડર, આ કાચી કેરીનો પાવડર તમે ઘરે પણ બનાવી શકો છો. બહાર તમને ઇઝીલી માર્કેટમાં રેડીમેડ મળી પણ જાય. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એમાં 1 ટીસ્પૂન સંચળ, 1/4 ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1/2 ટીસ્પૂન આપણે સૂંઠનો પાવડર એટલે કે જિંજર પાવડર, આદુનો જે પાવડર આપણે કહીએ સૂંઠનો પાવડર, એ મેં ઉમેર્યો. 1 ટીસ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું અને 1/2 ટીસ્પૂન તીખું કે ચટણી તમારે કેટલી તીખી જોવે એ રીતે લાલ મરચું ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને બસ સિમ્પલ એવી આટલી સામગ્રીઓ તમે મિક્સ કરો એટલે માત્ર તમને 2 થી 3 મિનિટ બી નહીં લાગે. જે લોકો આંબલી ન ખાઈ શકતા હોય, આંબલીના લીધે થઈને જો તમને કંઈ પ્રોબ્લેમ થતો હોય તો તમે આ ડ્રાય મેંગો પાવડરની ચટણી તમને ખબર બી નહીં પડે કે આમાં આપણે આંબલી નથી ઉમેરી. હવે આ બધી સામગ્રીઓને આપણે એક પેનમાં ટ્રાન્સફર કરી દઈશું. તમે ડાયરેક્ટ પેનમાં પણ આ બધી સામગ્રીઓને એકસાથે મિક્સ કરી દઈ શકો છો. તો આ રીતે મેં પેનમાં બધું ટ્રાન્સફર કરી દીધું અને હવે આપણે એને ગેસ પર મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈશું. તો આ રીતે મેં ગરમ કરવા માટે મૂકી દીધું અને ત્યારે જ આપણે એમાં 1 કપથી થોડો ઓછો ગોળ, તો લગભગ તમારે 200 ગ્રામ જેટલો ગોળ અહીંયા ઉમેરવાનો છે. તો ગોળના આ રીતે નાના નાના ટુકડા, તમે ખાંડ પણ ઉમેરી શકો છો પણ હેલ્ધી ચટણી ગોળ ઉમેરો તો જ થશે. તો આ રીતે મેં મોટા જ ટુકડા ઉમેર્યા છે. જેવું આ મિશ્રણ ગરમ થશે એટલે તરત જ ગોળ પીગળી જશે. તો આ રીતે લગભગ હવે મેં 2 મિનિટ જેવું ઉકાળ્યું. ગોળ મેં ઉમેર્યો પછી 2 જ મિનિટમાં ચટણી તમે જોઈ શકો છો એકદમ ઘટ એવી તૈયાર થઈ ગઈ. હજી આપણે 1 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા મેં દેશી ગોળ જે વાપર્યો એનો કલર પણ આંબલી જેવો હતો એટલે તમે જોઈ શકો છો, તમને ખબર પણ નહીં પડે કે આ ચટણી આંબલી વગર જ બનાવેલી છે. હવે ગેસની આંચ બંધ કરી 1 મિનિટ પછી મેં બંધ કરી દીધી અને 1 ટેબલસ્પૂન મગજતરીના બી ઉમેરી મિક્સ કરી દઈશું. થોડી ઠંડી થઈ જાય એટલે તમે કોઈ કાચની બોટલમાં ભરી અને તમે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો છો. તો આ હું માત્ર 1 વીકની જ મેં બનાવેલી છે. જ્યારે પણ તમારે ખાવું હોય કોઈ પણ ચાટ સાથે તો થોડી તમારે ચટણી બહાર કાઢી લેવાની, બાકી તમારે મૂકી દેવાની. આ ચટણી ઠંડી થાય એટલે થોડી વધારે જાડી થાય છે. જો તમને લાગે કે વધારે જાડી કે તમે વધારે એને ઉકાળી લીધી તો થોડું પાણી પણ તમે જ્યારે સર્વ કરો ત્યારે ઉમેરી શકો છો. અને તમે જોઈ શકો છો ચટપટી ટેસ્ટી એવી તો આંબલી વગરની ખાટી મીઠી ગળી ચટણી તૈયાર. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.